હેલો ફ્રેન્ડ્સ, ઇન્ટરનલ કમ્બશન એન્જિન આ ટોપિક થર્મલ એન્જિનિયરિંગ સબ્જેક્ટની અંદર ઓફર કરવામાં આવે છે અને આ ટોપિકમાંથી યુનિવર્સિટીની એક્ઝામ, કોમ્પિટિટિવ એક્ઝામ, ઇન્ટરવ્યૂ વગેરેની અંદર કેવી રીતે ક્વેશ્ચન્સ પૂછવામાં આવે છે અને એના આન્સર કેવી રીતે લખવાના એના વિશે આજના સેશનમાં આપણે ચર્ચા કરીશું. આ ટોપિકના ધ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે દરેક એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને આવડવા જ જોઈએ. તો પેલો ક્વેશ્ચન છે, આઈસી એન્જિનનું વર્ગીકરણ કરો. ક્લાસિફાઈ ઇન્ટરનલ કમ્બશન એન્જિન. તો જો એનું વર્ગીકરણ ઘણી બધી રીતે થઈ શકે છે, પણ એક્ઝામની અંદર પૂછાય ત્યારે તમે આ જે 8નું લિસ્ટ આપેલું છે એમાંથી કોઈ પણ 4 કે 5 લખી શકો તો પણ ચાલશે. દાખલા તરીકે પેલું વર્ગીકરણ છે બળતણના આધારે. એમાં જે ફ્યુલ યુઝ થાય છે એના આધારે એનું ક્લાસિફિકેશન કરવું હોય, એનું વર્ગીકરણ કરવું હોય તો 3 રીતે થઈ શકે: પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિન અને ગેસ એન્જિન. બીજો ક્રાઇટેરિયા છે ઇગ્નિશન સિસ્ટમ પ્રમાણે, એટલે કે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન હોઈ શકે અથવા કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન હોઈ શકે છે. ત્રીજો ક્રાઇટેરિયા છે વર્કિંગ સાયકલ પ્રમાણે, એટલે કે એ 2 સ્ટ્રોક ટુ સ્ટ્રોક સાયકલ એન્જિન હોઈ શકે છે અથવા 4 સ્ટ્રોક સાયકલ એન્જિન હોઈ શકે છે. ચોથો ક્રાઇટેરિયા છે થર્મોડાયનેમિક સાયકલ પ્રમાણે, ઓટો સાયકલ, ડીઝલ સાયકલ અથવા ડ્યુઅલ સાયકલ હોઈ શકે છે. કુલિંગ સિસ્ટમ પ્રમાણે એર કુલ્ડ અથવા વોટર કુલ્ડ. ગવર્નિંગ સિસ્ટમ પ્રમાણે ક્વોલિટી ગવર્નિંગ, ક્વોન્ટિટી ગવર્નિંગ, હીટ એન્ડ મિસ ગવર્નિંગ હોઈ શકે છે. સિલિન્ડરની સંખ્યા પ્રમાણે સિંગલ સિલિન્ડર અથવા મલ્ટી સિલિન્ડર. અને ઝડપ પ્રમાણે, સ્પીડ પ્રમાણે લો સ્પીડ, મધ્યમ સ્પીડ અને હાઈ સ્પીડ. આ 8 ક્લાસિફિકેશન જે આપેલા છે, વર્ગીકરણ આપેલા છે, એમાંથી 4 થી 5 વર્ગીકરણ જે છે એ આપણે યાદ રાખવાના રહેશે. તો તમે એનું ક્લાસિફિકેશનનો આન્સર જે છે એ પ્રોપરલી લખી શકશો. ક્વેશ્ચન નંબર 2, ડિફરન્શિએટ બિટવીન આઈસી એન્જિન એન્ડ ઈસી એન્જિન. ઇન્ટરનલ કમ્બશન એન્જિન અને એક્સટર્નલ કમ્બશન એન્જિન વચ્ચેનો તફાવત લખો. તો આ ક્વેશ્ચન પૂછાય ત્યારે એનો આન્સર આવી રીતે લખવાનો. ઇન્ટરનલ કમ્બશન એન્જિન એટલે એની અંદર કમ્બશન જે છે એ કમ્બશન ચેમ્બરની અંદર થાય છે. દહન જે થાય છે એ અંદરની બાજુ થાય છે, જ્યારે એક્સટર્નલ કમ્બશન એન્જિનમાં દહન જે છે એન્જિનની અંદર થતું નથી, એન્જિનની બહાર થાય છે, ફર્નેસમાં થાય છે. દાખલા તરીકે પાવર પ્લાન્ટની અંદર જે બોઇલર ચાલુ હોય એ બોઇલરની અંદર કમ્બશન ક્યાં થાય? ફર્નેસની અંદર થાય. જ્યારે રોટર જે ટર્બાઇનની રોટર ફરે છે એ તો એનાથી દૂર હોય છે, એટલે બે અલગ અલગ હોય છે, એટલે એને કહેવાય એક્સટર્નલ કમ્બશન. અને જે આઈસી એન્જિન છે એને કહેવાય ઇન્ટરનલ કમ્બશન, કારણ કે એમાં કમ્બશન જે છે એન્જિનની અંદર થાય છે. બીજો તફાવત છે, આઈસી એન્જિનમાં બળતણ અને એન્જિનના પિસ્ટન વચ્ચે સીધો સંપર્ક થાય છે. સિલિન્ડરની અંદર જ કમ્બશન થતું હોય છે, એટલે પિસ્ટન અને કમ્બશનની વચ્ચે સીધો સંપર્ક થાય છે, જ્યારે ઈસી એન્જિનની અંદર એવું થતું નથી. કોલસો જે હોય છે એ ફર્નેસની અંદર બળતો હોય છે અને સ્ટીમ જે પ્રોડ્યુસ થયેલી હોય છે એ પેલા ટર્બાઇનની બ્લેડ ઉપર અથડાતી હોય છે. સો there is no direct contact between blade and coal, whereas here there is a direct contact between piston and combustible mixture, that is petrol or diesel. ઈસીની સાપેક્ષમાં આઈસી એન્જિન ઓછી જગ્યા રોકે છે અને હળવું છે, જ્યારે ઈસી એન્જિન જે છે એક્સટર્નલ કમ્બશન એન્જિન એ વધારે જગ્યા રોકે છે, વધારે ભારી છે. આઈસી એન્જિનમાં મૂડી રોકાણ ઓછું કરવું પડે છે, ઈસી એન્જિનમાં વધારે કરવું પડે છે. પછી આઈસી એન્જિન જે છે એ ચાલુ કરવું સરળ છે, જ્યારે ઈસી એન્જિન છે ચાલુ કરવું સરળ નથી. પાવર પ્લાન્ટ ચાલુ કરવો હોય તો ઘણી બધી મહેનત કરવી પડે, એક જણ ચાલુ ન કરી શકે. જ્યારે આઈસી એન્જિન જે છે એક જ વ્યક્તિ કિક મારીને અથવા સ્વિચ દબાવીને ચાલુ કરી શકે છે. થર્મલ એફિશિયન્સી આઈસી એન્જિનની વધારે છે, જ્યારે ઈસી એન્જિનની થર્મલ એફિશિયન્સી ઓછી છે. સામાન્ય રીતે આઈસી એન્જિનની અંદર પેટ્રોલ, ડીઝલ, સીએનજી વગેરેનો ઉપયોગ થાય છે, જ્યારે એક્સટર્નલ કમ્બશન એન્જિન હોય એની અંદર કોલસાનો અથવા ઓઇલનો ઉપયોગ થાય છે અને માધ્યમ તરીકે વરાળ હોય છે, પાણીની વરાળ હોય છે, જ્યારે અહીંયા માધ્યમ તરીકે હવા અને ફ્યુલનું મિક્સચર હોય છે આઈસી એન્જિનમાં. 8મો તફાવત છે, માધ્યમનો ફરી પાછો ઉપયોગ થતો નથી, એટલે કે આઈસી એન્જિનમાં એક વખત કમ્બશન થઈ ગયું પછી ધુમાડો છે સીધો બહાર નીકળી જાય છે, એનો ક્યાંય ઉપયોગ થતો નથી. જ્યારે ઈસી એન્જિનની અંદર જે સ્ટીમ યુઝ થાય છે એ સ્ટીમ રીયુઝ કરવામાં આવે છે. એકવાર પાણીમાંથી વરાળ બની તે વરાળને ફરી પાછી ઠંડી પાડી અને પાણી બનાવી અને એ રીયુઝ કરી શકાય છે, વિચ ઇઝ નોટ ઇન ધ કેસ ઓફ આઈસી એન્જિન. અને આઈસી એન્જિનનો ઉપયોગ ઓટોમોબાઈલના વાહનો, જનરેટર, એગ્રીકલ્ચરલ વગેરેમાં થાય છે, અને ઈસી એન્જિનનો ઉપયોગ પાવર પ્લાન્ટની અંદર ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ કરવા માટે થાય છે. તો મિત્રો, આ તફાવત પૂછાય ત્યારે આ 9માંથી એટલીસ્ટ 4 થી 5 તફાવત આપણે યાદ રાખવાના છે અને આવી રીતે લખવાના છે.
સાથે એક્ઝામ્પલ પણ લખી શકો અને આખા સેન્ટેન્સમાં લખવાનું. દાખલા તરીકે મેં અહીંયા લખ્યું છે થર્મલ એફિશિયન્સી વધારે છે, અહીંયા ઓછી, એવું નહીં લખવાનું. ત્યાં આખું લખવાનું, તેની થર્મલ એફિશિયન્સી ઓછી છે. રાઈટ. ક્વેશ્ચન નંબર 3, ડીઝલ એન્જિનનો કાર્ય સિદ્ધાંત આકૃતિ સહ સમજાવો. તો જો કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો સૌથી પહેલા એની આકૃતિ દોરવી અત્યંત આવશ્યક છે, કમ્પલસરી છે. ફિગર તો કમ્પલસરી ડ્રો કરવાની જ. જો એમાં આવતી હોય તો, ન આવતી હોય તો ફિગર ડ્રો કરી શકાય નહીં. દાખલા તરીકે આ ડીઝલ એન્જિનની લાઇન ડાયાગ્રામ ડ્રો કરવો છે તો આવી રીતે ડ્રો કરવાનો. આમાંથી આના સિવાય પણ ઘણી બધી રીતે એનું સ્કેચ ડ્રો કરી શકો છો. બુકમાં પણ આપેલું છે, નેટમાંથી પણ તમે શોધી શકો છો. જે તમને સમજાય, ઇઝીલી યાદ રહે એ ફિગર તમારે ડ્રો કરવાની છે. એની અંદર મેઇન કમ્પોનન્ટ લખેલા હોવા જોઈએ. દાખલા તરીકે આ પિસ્ટન, કનેક્ટિંગ રોડ, ક્રેન્કશાફ્ટ, કમ્બશન ચેમ્બર, વાલ્વ, ઇનલેટ વાલ્વ, આઉટલેટ વાલ્વ, નોઝલ, પિસ્ટન રિંગ્સ એન્ડ સો ઓન. હવે એની અંદર જે નોઝલ લખેલું છે, જો ડીઝલ એન્જિન હોય તો ત્યાં નોઝલ આવશે અને પેટ્રોલ એન્જિન હોય તો ત્યાં સ્પાર્ક પ્લગ આવશે. બાકી એમાં કોઈ ફરક પડશે નહીં. એટલે પેટ્રોલ એન્જિન પૂછાય કે ડીઝલ એન્જિન પૂછાય, ફિગર આ જ ડ્રો કરવાની છે. પણ એમાં ફરક એટલો છે કે જે નોઝલ લખ્યું છે ત્યાં શું લખવાનું, પેટ્રોલ એન્જિન પૂછાયેલું હોય તો સ્પાર્ક પ્લગ લખવાનું, ડીઝલ એન્જિન પૂછાયેલું હોય તો નોઝલ લખવાનું. આના સિવાય ફિગરમાં કોઈ જ ફરક નહીં હોય તો પણ ચાલશે. વાસ્તવમાં એ બંનેની અંદર ફરક હોય છે, પણ આપણે લાઇન સ્કેચ ડ્રો કરીએ એટલે એ ચાલી શકે છે. હવે એનો આન્સર લખવો હોય તો કેમ લખવો, તો આવી રીતે પહેલો આન્સર આવી રીતે લખવાનો. પહેલા ફિગર ડ્રો કરી, ત્યાર પછી લખવાનું ડીઝલ 4 સ્ટ્રોક ડીઝલ એન્જિનમાં એક સાયકલ 4 સ્ટ્રોકમાં પૂર્ણ થાય છે. એમાં 4 સ્ટ્રોક હોય છે, સક્શન, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ. હવે 4 સ્ટ્રોક છે શું છે જોઈએ. દાખલા તરીકે આ એક પિસ્ટન સિલિન્ડરની એરેન્જમેન્ટ છે, એનો લાઇન ડાયાગ્રામ છે. રાઈટ. આ પિસ્ટન છે, આ સિલિન્ડર, એની આજુબાજુ સિલિન્ડર છે, આ ક્રેન્કશાફ્ટ છે અને આ કનેક્ટિંગ રોડ છે. આ જે છે કનેક્ટિંગ રોડ છે ત્રાસો, અને આ જે છે એ ક્રેન્કશાફ્ટ છે. હવે એની અંદર જો પિસ્ટન આ ઉપરની બાજુએ, સૌથી ઉપરની બાજુએ, તો એને કહેવાય ટોપ ડેડ સેન્ટર, સૌથી ઉપરનું સ્થાન. સૌથી નીચેની બાજુ હોય અહીંયા નીચે તો એને કહેવાય બોટમ ડેડ સેન્ટર, બીડીસી. રાઈટ. એટલે ઉપરથી નીચે આવે તો શું કહેવાય, ટીડીસી થી બીડીસી સુધી પિસ્ટન આવે છે એવું કહેવાય. અને નીચેથી ઉપર જાય તો બીડીસી થી ટીડીસી સુધી પિસ્ટન જાય છે એવું કહી શકાય. તો પહેલું આપણે આવી રીતે લખવાનું લાઇન ડાયાગ્રામ, પછી આ 4 સ્ટ્રોક ડ્રો કરી શકો. અહીંયા નોઝલ એવું લખવાનું, જો વચ્ચે જે છે ને એ નોઝલ છે. ડીઝલ એન્જિન હોય તો નોઝલ છે એવું લખવાનું, અને પેટ્રોલ એન્જિન હોય તો સ્પાર્ક પ્લગ છે એવું લખવાનું. ત્યાર પછી બધા સ્ટ્રોક વિશે ટૂંકમાં લખો. દાખલા તરીકે પહેલો છે સક્શન સ્ટ્રોક, તો લખવાનું આવી રીતે, જો નંબર 1 સક્શન સ્ટ્રોક. આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધી ખસે છે. એટલે ઉપરથી નીચેની તરફ ખસે છે. જો આવી રીતે, આમ પહેલા પિસ્ટન ઉપર હોય છે અને પછી નીચે થાય છે. એટલે જ્યારે નીચે આવે ત્યારે ઇનલેટ વાલ્વ ખુલી જાય છે. જો છે ને આ વાલ્વ અહીંયા ખુલે છે ધીમેકથી, નીચે આવે છે. અને આઉટલેટ વાલ્વ ત્યારે બંધ હોય છે. આઉટલેટ વાલ્વ છે એ બંધ છે. એટલે પિસ્ટન ઉપરથી નીચે આવે એટલે શું થાય, ઇનલેટ વાલ્વમાંથી તાજી હવા સિલિન્ડરમાં દાખલ થાય છે. આ પહેલો સ્ટ્રોક. સક્શન સ્ટ્રોક પૂછાય એટલે આટલું ખાલી લખવાનું. લાંબી વાર્તા લખવાની જરૂર નથી. બુકમાં ઘણી બધી લાંબી સ્ટોરી લખેલી છે, એ વાંચશો તો બોર થઈ જશો. એક્ઝામમાં આવી રીતે મુદ્દાસર ટૂંકમાં લખી દેશો એટલે પૂરેપૂરા માર્ક્સ મળી શકે છે. ફિગર ડ્રો કરેલી હોવી જોઈએ અને શબ્દશઃ લખવાનું. પેલું સક્શન સ્ટ્રોક, ત્યાર પછી બીજો સ્ટ્રોક, એનું નામ છે કમ્પ્રેશન સ્ટ્રોક. હવે જો પેલો સ્ટ્રોક પૂરો થાય સક્શન સ્ટ્રોક એટલે પિસ્ટન ક્યાં હશે, ઉપરથી નીચે, બીડીસી આગળ હશે, એટલે પેલો સ્ટ્રોક પૂરો. હવે બીજો સ્ટ્રોક. બીજા સ્ટ્રોકમાં શું થશે, જો પિસ્ટન અહીંયા નીચે છે, બોટમ ડેડ સેન્ટર આગળ છે, સૌથી નીચે છે. આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર સુધી ખસે છે. એટલે આમ નીચેથી ઉપર જાય છે, અહીંથી આમ. રાઈટ. એટલે શું થશે, પિસ્ટન નીચેથી ઉપરની તરફ ખસે છે ત્યારે બે વાલ્વ બંધ છે. જો આ બે વાલ્વ છે ને બે બંધ છે, લખવાનું આવી રીતે, બંને વાલ્વ બંધ હોય છે. બંધ હોય એટલે શું થાય, અંદર કમ્પ્રેશન થાય. એટલે અંદરની જે હવા છે એનું દબાણ વધશે અને એનું તાપમાન વધશે. આ 4 જ મુદ્દા લખવાના છે. પહેલા લખવાનું, આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન બીડીસી થી ટીડીસી તરફ ખસે છે, એટલે કે પિસ્ટન નીચેથી ઉપરની તરફ ખસે છે ત્યારે બંને વાલ્વ બંધ હોય છે અને એના લીધે સિલિન્ડરની અંદરની હવાનું તાપમાન અને દબાણ વધે છે. એટલે કમ્પ્રેશન સ્ટ્રોક પૂરો. હવે ત્રીજો સ્ટ્રોક. હવે શું થયું, પિસ્ટન ઉપર પહોંચી ગયું, અહીંયા ટીડીસી સુધી પહોંચી ગયું. ત્યાર પછી શું થાય છે, જ્યારે ટીડીસી સુધી પિસ્ટન પહોંચે બરોબર ત્યારે જ સિલિન્ડરમાં ડીઝલનો સ્પ્રે કરવામાં આવે છે. જો આ જે નોઝલ છે ને,
નોઝલમાંથી નાનકડું ડ્રોપલેટ ડીઝલનું ફેંકવામાં આવે, નાનકડો સ્પ્રે કરવામાં આવે. એટલે શું થાય, ડીઝલ અંદર એન્ટર થયું, અંદર હવા ભરેલી છે, એ હવાનું ટેમ્પરેચર અને દબાણ વધારે છે. જો છે ને તેમાં રહેલી હવાનું તાપમાન અને દબાણ વધારે હોય છે, અને ડીઝલનો સ્પ્રે કરો એટલે ડીઝલ છે સળગવા લાગશે, સીધું ઇગ્નિશન થશે, ધડાકો થશે, એનું દહન થશે. રાઈટ? એટલે દહન થશે એટલે શું થશે, ડીઝલનું દહન થશે અંદર, એટલે વાયુઓનું વિસ્તરણ થશે, અંદર જવાથી એક્સપાન્ડ થશે. એક્સપાન્ડ થશે એટલે ત્યાં જગ્યા તો છે નહીં, એટલે સીધો ધક્કો આવશે પિસ્ટન ઉપર. પિસ્ટન ઉપર ધક્કો આવશે એટલે પિસ્ટન ઉપર દબાણ લાગશે અને પિસ્ટન ઉપરથી નીચેની બાજુએ ખસશે. શબ્દોમાં લખો તો આવી રીતે લખાય. આ સ્ટ્રોકમાં સિલિન્ડરની અંદર ડીઝલનો સ્પ્રે કરવામાં આવે છે, તેમાં રહેલી હવાનું તાપમાન અને દબાણ વધારે હોવાથી તેનું દહન થાય છે. આ વાયુનું વિસ્તરણ થવાથી તે પિસ્ટનને ધક્કો મારે છે, એટલે કે દબાણ કરે છે, અને આ દબાણના લીધે પિસ્ટન ટોપ ડેડ સેન્ટરથી બોટમ ડેડ સેન્ટર સુધી ધકેલાય છે, એટલે કે પાવર સ્ટ્રોક મળે છે. એટલે આ સ્ટ્રોક દરમિયાન પાવર મળતો હોવાથી તેને કહેવાય પાવર સ્ટ્રોક. અને આ સ્ટ્રોક દરમિયાન બંને વાલ્વ બંધ હોય છે. બસ આટલા 6 કે 7 સેન્ટેન્સ લખી દો એટલે પાવર સ્ટ્રોક પૂરો. એની ફિગર આવી રીતે ડ્રો કરવાની. પિસ્ટન ઉપરથી નીચે ખસતું હોય, એમાં અહીંયા ઇગ્નિશન દર્શાવવું હોય તો દર્શાવી શકાય, કે નાનકડું આમ ડોટ ડ્રો કરી દો કે ત્યાં ધડાકો થાય છે એવું તમે દર્શાવવું હોય તો ફિગરમાં દર્શાવી શકો છો. હવે પિસ્ટન ક્યાં પહોંચ્યો, ટીડીસી થી બીડીસી, એના ઉપર ધક્કો લાગ્યો, નીચે આવી ગયો. હવે શું થશે, ફરી પાછો પિસ્ટન ઉપર આવશે. અંદર તો ધુમાડો છે, અંદર શું છે, હવે ચોથા સ્ટ્રોકમાં ધુમાડો છે, કારણ કે ઇગ્નિશન થઈ ગયું છે. એટલે ચોથા સ્ટ્રોકનું નામ છે એક્ઝોસ્ટ સ્ટ્રોક. આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન બોટમ ડેડ સેન્ટરથી ટોપ ડેડ સેન્ટર સુધી પહોંચે છે, એટલે કે પિસ્ટન નીચેથી ઉપર ખસે છે. એટલે પિસ્ટનની અંદરની બાજુએ, ઉપરની બાજુએ જે દહન પામેલા વાયુઓ છે એ બધા એને બહાર ફેંકે છે. પિસ્ટન ધક્કો મારે એટલે કે પિસ્ટન અંદરની બાજુના દહન પામેલા વાયુઓને ઉપરની બાજુએ ધકેલે છે, અને બરોબર ત્યારે જ આઉટલેટ વાલ્વ ખુલ્લો હોય છે. એટલે શું થાય, આઉટલેટ વાલ્વ ખુલ્લો એટલે શું થાય, બધો ધુમાડો જે છે અહીંથી બહાર નીકળી જાય છે. એટલે પિસ્ટન પાછું ઉપર પહોંચી ગયું. વળી પાછું સક્શન, કમ્પ્રેશન, પાવર એન્ડ એક્ઝોસ્ટ. સક્શન, કમ્પ્રેશન, પાવર, એક્ઝોસ્ટ. આવી રીતે 4 સ્ટ્રોકની અંદર એક સાયકલ પૂરી થાય છે, એટલે એને કહેવાય 4 સ્ટ્રોક એન્જિન. અને આ જે આન્સર લખો ત્યારે આન્સર લખીને પછી એનો પીવી અને ટીએસ ડાયાગ્રામ પણ ડ્રો કરવાનો. પ્રેશર વોલ્યુમ ડાયાગ્રામ એન્ડ ટેમ્પરેચર એન્ટ્રોપી ડાયાગ્રામ, પીવી ટીએસ ડાયાગ્રામ આવી રીતે ડ્રો કરવાનું છે. આ 4 સાયકલ અહીંયા દર્શાવેલી છે. જો 1 to 2 એટલે કમ્પ્રેશન, 2 to 3 ઇગ્નિશન, 3 to 4 એક્સપાન્શન, અને 4 to 1 અહીંથી એક્ઝોસ્ટ. અહીંયા હીટ બહાર નીકળી જશે. રાઈટ? તો 1 2 3 4 4 જે સાયકલ છે એને આવી રીતે દર્શાવવાની. આઇસેન્ટ્રોપિક કમ્પ્રેશન 1 to 2 એમાં કમ્પ્રેશન થાય છે. 2 to 3 કોન્સ્ટન્ટ પ્રેશર હીટ એડિશન. આ ડીઝલ એન્જિન છે એટલે આડી લાઈન આવશે, કોન્સ્ટન્ટ પ્રેશર હીટ એડિશન આવશે. 2 to 3 ને 3 to 4 વર્કઆઉટ મળશે, અને 4 to 1 1 to 6 ફરી પાછું એક્ઝોસ્ટ થઈ જશે, એમાં હીટ બધી બહાર નીકળી જશે. તો આવી રીતે પીવીએસ અને ટીએસ ડાયાગ્રામ ડીઝલ એન્જિન માટે ડ્રો કરવાનું. જો પેટ્રોલ એન્જિન માટે ડ્રો કરવાનું હોય તો એમાં આ જે આડી લાઈન છે 2 3 એ ઊભી ડ્રો કરવાની આવશે, બાકી એમાં કોઈ જ ફરક નથી. જોઈએ, ધારો કે આ જ ક્વેશ્ચન છે, આવી રીતે પૂછાય કે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનનો કાર્ય સિદ્ધાંત આકૃતિ સહ સમજાવો. તો એની અંદર શું કરવાનું, સેમ આપણે જે ડીઝલ એન્જિન માટે લખ્યું એ જ બધું લખવાનું છે. એમાં નાનકડા ફેરફાર છે. પેલો ફેરફાર એ છે કે જો જે નોઝલ લખેલું છે એના બદલે સ્પાર્ક પ્લગ લખી નાખો. રાઈટ? અહીંયા લખવાનું સ્પાર્ક પ્લગ. બીજું, આમાં જે સક્શન થાય છે પેલો સ્ટ્રોક, એની અંદર તાજી હવા દાખલ થાય છે એવું આપણે ડીઝલ એન્જિનમાં કહ્યું હતું. જ્યારે આની અંદર હવા નહીં, પેટ્રોલ અને એરનું મિશ્રણ સિલિન્ડરમાં દાખલ થાય છે એવું લખવાનું. અને પીવી અને ટીએસ ડાયાગ્રામ બદલાશે. જો આન્સર આવી રીતે લખીએ, 4 સ્ટ્રોક ડીઝલ પેટ્રોલ એન્જિન પૂછાય તો આમ લખવાનું. 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનની આ એક સાયકલ 4 સ્ટ્રોકમાં પૂર્ણ થાય છે, જે નીચે મુજબ છે. સક્શન સ્ટ્રોક એને કહેવાય ઇન્ટેક, કમ્પ્રેશન સ્ટ્રોક, પાવર સ્ટ્રોક એને કહેવાય એક્સપાન્શન, અને એક્ઝોસ્ટ સ્ટ્રોક. પહેલા આવી રીતે લખવાનું, 4 સ્ટ્રોક લખી દેવાના. ત્યાર પછી અહીંયા ફિગર ડ્રો કરવાની. જો આવી રીતે 4 ફિગર એક સાથે પણ ડ્રો કરી શકો અને અલગ અલગ પણ ડ્રો કરી શકો. મેં 2 રીતે કરેલું છે, તમારે એક જ કરવાનું છે. જો ઇન્ટેક, કમ્પ્રેશન, એક્સપાન્શન અને એક્ઝોસ્ટ. એમાં આ ઉપર જે છે સ્પાર્ક પ્લગ છે એવું લખવાનું. ડીઝલ એન્જિન હોય તો શું લખવાનું, નોઝલ. પેટ્રોલ એન્જિન હોય તો સ્પાર્ક પ્લગ. લગભગ 4-5 વાર બોલ્યો છું એટલે તમને હવે યાદ રહી ગયું હશે. પછી લખવાનું પેલું સક્શન સ્ટ્રોક. તો એનો આન્સર કેવી રીતે લખવાનો, જો આવી રીતે. સક્શન સ્ટ્રોકમાં શું થાય છે, આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન ટીડીસી થી બીડીસી તરફ ખસે છે, જે આપણે પહેલામાં લખતા હતા એવી જ રીતે. એમાં એક જ ફરક થશે,
જો ઇનલેટ વાલ્વ ખુલે છે અને આઉટલેટ વાલ્વ બંધ હોય છે. ઇનલેટ વાલ્વમાંથી હવા અને પેટ્રોલનું મિશ્રણ સિલિન્ડરમાં દાખલ થાય છે. આ એક જ ફરક છે. પહેલામાં શું હતું? માત્ર તાજી હવા સિલિન્ડરમાં દાખલ થાય છે એવું લખેલું હતું. ત્યારે અહીંયા શું લખવાનું? પેટ્રોલ અને હવાનું મિશ્રણ સિલિન્ડરમાં દાખલ થાય છે એવું લખવાનું. કમ્પ્રેશન સ્ટ્રોકમાં સેમ સ્ટેપ લખવાના. આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન BDC થી TDC તરફ ખસે છે, એટલે કે પિસ્ટન નીચેથી ઉપર જાય છે, બંને વાલ્વ બંધ હોય છે. આથી સિલિન્ડરની અંદરની હવા અને પેટ્રોલના મિશ્રણનું તાપમાન અને દબાણ વધે છે. ડીઝલ એન્જિનમાં શું લખ્યું હતું? હવાનું તાપમાન અને દબાણ વધે છે, જ્યારે અહીંયા હવા અને પેટ્રોલનું તાપમાન અને દબાણ વધે છે. દાબમાન નહીં, દબાણ અને તાપમાન બે ભેગું થઈ ગયું એટલે દાબમાન, પણ એવું નથી. દબાણ અને તાપમાન બે અલગ અલગ છે. ત્રીજો સ્ટ્રોક પાવર સ્ટ્રોક, એમાં પણ સેમ લખવાનું. એમાં બે જ શબ્દો બદલાશે. જો એક આ અંડરલાઈન કરેલી છે, આ સ્ટ્રોકમાં સિલિન્ડરની અંદર સ્પાર્ક પ્લગ વડે સ્પાર્ક થાય છે. પહેલામાં શું થતું હતું? પાવર સ્ટ્રોકમાં ડીઝલનો સ્પ્રે કરવામાં આવતો હતો, જ્યારે અહીંયા સ્પાર્ક નાનકડો તણખો એની અંદર એન્ટર કરવામાં આવે છે. સ્પાર્ક પ્લગ વડે સ્પાર્ક એન્ટર થાય છે. એના લીધે શું થાય કે અંદર જે પેટ્રોલ અને એનું મિશ્રણ જે છે એ સળગે છે, એનું બ્લાસ્ટિંગ થાય છે, ધમાકો થાય છે. એનું વાયુનું વિસ્તરણ થાય એટલે પિસ્ટન ઉપર ધક્કો લગાવે એટલે પિસ્ટન ઉપર દબાણ લાગે એટલે પિસ્ટન TDC થી BDC સુધી ખસશે, એટલે કે ઉપરથી નીચે તરફ ધકેલાય છે. આ સ્ટ્રોક દરમિયાન પાવર મળતો હોવાથી તેને પાવર સ્ટ્રોક કહે છે. આ સ્ટ્રોક દરમિયાન બંને વાલ્વ બંધ હોય છે. એક્ઝોસ્ટ સ્ટ્રોકમાં પછી સેમ જે ડીઝલમાં લખ્યું તો એવી જ રીતે આ સ્ટ્રોક દરમિયાન પિસ્ટન BDC થી TDC તરફ ખસે છે, એટલે કે નીચેથી ઉપર જાય છે. અંદર દહન પામેલા વાયુઓ એને પિસ્ટન જે છે ધક્કો મારે છે એટલે ઉપરની તરફ જાય છે, અને એક્ઝોસ્ટ વાલ્વ ખુલ્લો હોય છે એટલે ત્યાંથી બધા વાયુઓ બહાર નીકળી જાય છે. તો આવી રીતે એક્ઝોસ્ટ સ્ટ્રોક લખવાનું, એનો ડાયાગ્રામ પણ ડ્રો કરવાનો, અને પછી નીચે PV અને TS ડાયાગ્રામ ડ્રો કરવાનો. આવી રીતે જો એમાં શું ફરક છે? ડીઝલ એન્જિનમાં આ લાઈન જે છે આડી હતી, પેટ્રોલ એન્જિનમાં એ લાઈન જે છે ઊભી છે, કારણ કે એની અંદર કોન્સ્ટન્ટ વોલ્યુમ હીટ એડિશન છે, જ્યારે ડીઝલ એન્જિનની અંદર કોન્સ્ટન્ટ પ્રેશર હીટ એડિશન છે. આ બે વચ્ચે ડિફરન્સ છે, બાકી ડાયાગ્રામની અંદર કોઈ જ ફરક આવતો નથી. બીજો થોડો ઘણો ફરક છે પણ એ આપણે નજરઅંદાજ કરી શકીએ, એક્ઝામમાં તમે ન લખો તો ચાલશે. ક્વેશ્ચન નંબર 5, બે સ્ટ્રોક વાળા પેટ્રોલ એન્જિનનો કાર્ય સિદ્ધાંત સમજાવો. હવે જો એની થિયરી જે છે લાંબી છે, એ સમજવા માટે આપણે થોડું એનિમેશનનો ઉપયોગ કરીએ. 2 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન પૂછાય અથવા ડીઝલ એન્જિન પૂછાય એટલે સૌથી પહેલા આવી રીતે લાઈન ડાયાગ્રામ ડ્રો કરવાનો. જો આ પિસ્ટન, ક્રેન્કશાફ્ટ, કનેક્ટિંગ રોડ, સિલિન્ડર, ટ્રાન્સફર પોર્ટ, એક્ઝોસ્ટ પોર્ટ એન્ડ ઇનલેટ પોર્ટ. એમાં પોર્ટ હોય છે, વાલ્વ નથી હોતા, રાઈટ? આ ખાસ ડ્રો કરવાનું. ટ્રાન્સફર પોર્ટ, એનાથી ખબર પડે કે આ ડીઝલ એન્જિન છે. જો ટ્રાન્સફર પોર્ટના બદલે વાલ્વ હોય તો એ 4 સ્ટ્રોક એન્જિન હોઈ શકે છે. સક્શન, ક્રેન્કેસ અને ટ્રાન્સફર, આ ત્રણમાં કેવી રીતે ફિગર ડ્રો કરવી એનું વર્કિંગ પ્રિન્સિપલ જોઈ લેશો એટલે આપણને સમજાઈ જશે. તો આન્સર કેવી રીતે લખવાનો? જો સૌથી પહેલા આ વર્ક કેવી રીતે કરે છે? 2 સ્ટ્રોક વાળા પેટ્રોલ એન્જિનની સાયકલ 2 સ્ટ્રોકમાં પૂરી થાય છે. પેલું લાઈન આ લખવાની. હવે બીજી લાઈન આવી રીતે લખવાની. જો આ પિસ્ટન છે, રાઈટ? એ ઉપરથી નીચે રેસિપ્રોકેટ થાય છે, ઉપર નીચે ઉપર નીચે. તો પિસ્ટન જે છે એના બે ભાગ કરે છે. ઉપરનો ભાગ એ સિલિન્ડર કે જેની અંદર કમ્બશન થાય છે, અને નીચેનો ભાગ કે ક્રેન્ક કેસ, જેને કહેવાય ક્રેન્ક કેસ, એટલે કે પિસ્ટન, સિલિન્ડર અને ક્રેન્ક કેસના સમગ્ર કદને 2 ભાગમાં વિભાજિત કરે છે. 2 ભાગ છે, પિસ્ટનની ઉપરનો ભાગ અને પિસ્ટનની નીચેનો ભાગ. ઉપરનો ભાગ જે છે સિલિન્ડરનો ભાગ, એને કહેવાય સિલિન્ડર વાળો ભાગ જેની અંદર કમ્બશન થાય છે, અને નીચેનો ભાગ એને કહેવાય ક્રેન્ક કેસ વાળો ભાગ. હવે જ્યારે પિસ્ટન નીચેથી ઉપરની બાજુએ ખસે છે, જો આવી રીતે એનિમેશનમાં તમે જોઈ શકો છો, જ્યારે પિસ્ટન નીચેથી ઉપર ખસે છે ત્યારે શું થાય છે? ઉપરના ભાગમાં દબાણ વધે છે અને નીચેના ભાગમાં એક્સપાન્શન થાય છે. એટલે ઉપર કમ્પ્રેસ થશે, નીચે એક્સપાન્શન થશે. અહીંયા નીચે એક્સપાન્શન થશે ત્યારે આ વાલ્વ જે છે એ ખુલશે. જો આ વાલ્વ છે ને ઇનલેટ પોર્ટ, સોરી વાલ્વ નહીં, પોર્ટ છે, ઇનલેટ પોર્ટ છે, ત્યાં વાલ્વ પણ હોઈ શકે છે. ઇનલેટ વાલ્વ ખુલશે એટલે ત્યાંથી ફ્રેશ ચાર્જ એન્ટર થશે. જો પેટ્રોલ એન્જિન હશે તો પેટ્રોલ અને એરનું મિક્સર એન્ટર થશે. ડીઝલ એન્જિન હશે તો ફ્રેશ એર એન્ટર થશે. ડિપેન્ડ્સ અપોન ટાઈપ્સ ઓફ એન્જિન. ત્યાંથી એન્ટર થયું તો આ થઈ ગયો સક્શન સ્ટ્રોક, પહેલો સ્ટ્રોક, રાઈટ? પિસ્ટનના ખસવાથી ક્રેન્કકેસમાં રહેલ હવા અને પેટ્રોલનું મિક્સર ટ્રાન્સફર પોર્ટ મારફત સિલિન્ડરમાં પ્રવેશે છે. એટલે અહીંથી જે આ મિક્સર એન્ટર થયું, અહીંયા જો એન્ટર થયું, પછી ધીમે ધીમે ખસતું આખા રોટેટ થઈ અહીંયા પહોંચશે, અને અહીંથી કમ્પ્રેસ થઈ
અને જો અહીંયા હશે જે અહીં જે મિક્સર પહેલાથી હશે એ આ ટ્રાન્સફર પોર્ટમાં થઈ અને અહીંયા પિસ્ટનની ઉપર સિલિન્ડરની અંદર એન્ટર થશે. અહીંથી આમ જોઈ રહ્યું, અહીંથી એન્ટર થશે, રાઈટ? એટલે શું થયું? સક્શન સ્ટ્રોક પૂરો થયો, સિલિન્ડરની અંદર ફ્રેશ ચાર્જ એન્ટર થઈ ગયો. આ સમયે એક્ઝોસ્ટ પોર્ટ ખુલ્લો હોય છે, આ પોર્ટ ખુલ્લો હોય છે. એટલે શું થાય કે ફ્રેશ ચાર્જ જે છે એ અંદરના ધુમાડાને ધક્કો મારશે, એટલે એક્ઝોસ્ટ ગેસ બધો બહાર નીકળી જશે અને ફ્રેશ ચાર્જ એન્ટર થશે. જો આવી રીતે આમ ફ્રેશ ચાર્જ એન્ટર્સ ઇનસાઇડ ધીસ ચેમ્બર, સોરી પાવર સ્ટ્રોક છે. જો અહીંથી આ એન્ટર થશે અને ધુમાડાને ધક્કો મારી દેશે, એટલે ધુમાડો બધો બહાર નીકળી જશે. એક્ઝોસ્ટ ગેસના બહાર નીકળવાની પ્રક્રિયાને સ્કેવેન્જિંગ કહે છે. એટલે આ જે ધુમાડો બધો બહાર નીકળે છે એને કહેવાય સ્કેવેન્જિંગ. આ શબ્દ આપણા માટે નવો છે. સ્કેવેન્જિંગ એટલે ધુમાડો બહાર કાઢો. ડીઝલની આ એન્જિનની કમ્બશન ચેમ્બરની અંદરથી ધુમાડો બહાર કાઢો એને કહેવાય સ્કેવેન્જિંગ. તો આ રીતે તમારે લખવાનું છે. હજી થોડું લખવાનું બાકી છે. પિસ્ટનને ઉપરની તરફ ખસતો હોવાથી ચાર્જ ઉપર દબાણ વધે છે, એટલે તેનું કમ્પ્રેશન થાય છે. જો પિસ્ટન ઉપર જાય ત્યારે અંદરનું જે મિક્સર જે છે એ કમ્પ્રેસ થાય છે. હવે જો પેટ્રોલ એન્જિન હોય તો એમાં સ્પાર્ક થશે, તણખો ફેંકવામાં આવશે, અને ડીઝલ એન્જિન હશે તો ડીઝલનો સ્પ્રે કરવામાં આવશે. એટલે અંદર કમ્બશન થશે, ધમાકો થશે, એનું વોલ્યુમ વધશે, કદ વધશે, એટલે પિસ્ટન ઉપર ધક્કો લાગશે, એટલે પિસ્ટન ઉપરથી નીચેની બાજુએ ધકેલાશે અને પાવર સ્ટ્રોક મળશે, રાઈટ? ત્યારબાદ પિસ્ટન નીચે તરફ ખસવાથી આઉટલેટ પોલ ખુલી જશે. પિસ્ટન ઉપરથી નીચે આવશે એટલે આઉટલેટ પોલ ખુલશે, ધુમાડો બધો બહાર નીકળી જશે અને પિસ્ટન બીડીસી પર આવે ત્યારબાદ ઉપરની તમામ પ્રક્રિયાઓ ફરીથી થશે. આ કન્ટિન્યુઅસ રિપીટ થતું રહેશે. એટલે કે બે જ સ્ટ્રોકની અંદર આખી સાયકલ રિપીટ થયા રાખે છે. એટલે આને કહેવાય 2 સ્ટ્રોક સાયકલ એન્જિન, રાઈટ? તો આ તમને સાયકલ આખી સમજાઈ ગઈ હશે. હવે જુઓ, આ તમે ડાયાગ્રામ ડ્રો કરવાનો, લાઇન સ્કેચ ડ્રો કરવાનું. સક્શન, ઇનલેટ પોર્ટ, એક્ઝોસ્ટ પોર્ટ, ટ્રાન્સફર પોર્ટ, પિસ્ટન ઉપર નીચે થાય છે. ઉપર જાય છે ત્યારે સક્શન, નીચે આવે છે ત્યારે ક્રેન્કેસ કમ્પ્રેશન અને ટ્રાન્સફર. એનિમેશન જે છે એના ઉપરથી પણ તમે વર્કિંગ પ્રિન્સિપલ સમજી શકો છો. અને આ એનો ટીએસ ડાયાગ્રામ છે. તો ટીએસ ડાયાગ્રામ પણ એક્ઝામની અંદર ડ્રો કરવાનો, તો જ પૂરા માર્ક્સ મળવાની સંભાવના છે. આ રીતે તમે એનો ટીએસ ડાયાગ્રામ જે છે એ ડ્રો કરી શકો છો. હવે જોઈએ આગળની થિયરી. એ ક્યાં ગયું પાછું? હા, અહીંથી શેર કરી દઈએ આપણે. હવે ફરી પાછા જે આપણે હતા ત્યાં જ. જો આ જે મેં તમને એનિમેશન સમજાવ્યું એ રીતે અહીંયા લખેલું છે. પેલા ફિગર ડ્રો કરવાની આવી રીતે આમ, પછી આવી રીતે બધા મુદ્દાસર લખવાનો આન્સર જે છે મુદ્દાસર લખવાનો, વાર્તા લખવાની નથી. આપણે જે ચર્ચા કરી એ જ બધા મુદ્દાઓ અહીંયા લખેલા છે. ત્યાર પછી પીવી અને ટીએસ ડાયાગ્રામ ડ્રો કરવાનો. એના પછીનો ક્વેશ્ચન નંબર 6, આઈસી એન્જિનના ફાયદાઓ જણાવો. આ ક્વેશ્ચન પૂછે તો એકદમ સિમ્પલ છે. પહેલું, તેનું કદ નાનું અને કોમ્પેક્ટ છે. ઈંધણ દરેક જગ્યાએ સરળતાથી પ્રાપ્ય છે, કારણ કે પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિનની અંદર જે ફ્યુલ યુઝ થાય છે એ તો બધે મળી જાય ઇઝીલી. એના માટે કોઈ એક્સ્ટ્રા એફર્ટ લગાવવાની જરૂર રહેતી નથી. કોઈ પણ પેટ્રોલ પંપમાં સહેલાઈથી એ મળી શકે છે. ત્યાર પછી શરૂ કરવા માટે અને બંધ કરવા માટે સરળ છે. એન્જિનને ચાલુ ફટાફટ કરી શકાય, બંધ જલ્દી કરી શકાય છે. ઝડપ અને પાવર ઉત્પાદન નિયંત્રિત કરવા માટે સરળ છે. એટલે સ્પીડ વધારવી હોય કે ઘટાડવી હોય તો એ સહેલાઈથી કરી શકાય છે. અને આઈસી એન્જિન પોર્ટેબલ છે અને ટકાઉ છે, લાંબો ટાઈમ સુધી એ વર્ક કરી શકે છે. સો ધીઝ આર ધ બેનિફિટ્સ ઓર એડવાન્ટેજીસ ઓફ યુઝિંગ આઈસી એન્જિન. 7મો ક્વેશ્ચન, એન્જિનનો ઉપયોગ જણાવો. એન્જિનનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો આખા ગામને આવડશે. ટ્રાન્સપોર્ટેશનના વાહનોમાં જેમ કે બાઇક, કાર, બસ, ટ્રક એ બધાની અંદર એનો ઉપયોગ થાય છે. ડીઝલ જનરેટર સેટ, એમાં પણ ડીઝલ એન્જિનનો ઉપયોગ થાય છે. ખેતીવાડીમાં જે પંપ વપરાતા હોય એ પંપની અંદર ડીઝલ એન્જિનનો ઉપયોગ થાય છે. બાંધકામના ઉદ્યોગોમાં પણ એન્જિનનો ઉપયોગ વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. ડીઝલ એન્જિનથી ચાલતી ટ્રેન પણ હોય છે, એટલે ટ્રેન પણ ચલાવી શકાય, બોટ પણ ચલાવી શકાય. આ બધા એના એક્ઝામ્પલ્સ છે. ક્વેશ્ચન નંબર 8, 2 સ્ટ્રોક અને 4 સ્ટ્રોક એન્જિનનો તફાવત લખો. જો એનો આન્સર લખવો હોય તો આવી રીતે લખાય. બેનો તફાવત લખવાનો હોય તો સૌથી પહેલા બેની ફિગર ડ્રો કરવાની. એ ફિગર કેવી રીતે ડ્રો કરવાની એ આપણને આવડે છે. 2 સ્ટ્રોક એન્જિન અને 4 સ્ટ્રોક એન્જિન બંનેની ફિગર ડ્રો કરવાની. ત્યાર પછી લખવાનું પેલું ડિફરન્સ જે છે બેનું આકૃતિ. બીજો ડિફરન્સ છે 2 સ્ટ્રોક એન્જિનમાં એક સાયકલ 2 સ્ટ્રોકમાં પૂરી થાય છે, જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં એક સાયકલ 4 સ્ટ્રોકમાં પૂરી થાય છે. બીજો ડિફરન્સ, 2 સ્ટ્રોક એન્જિનમાં પોર્ટ હોય છે, એમાં વાલ્વ નથી હોતા. ઇનલેટ પોર્ટ, આઉટલેટ પોર્ટ અને ટ્રાન્સફર પોર્ટ. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનની અંદર વાલ્વ હોય છે, ઇનલેટ વાલ્વ અને આઉટલેટ વાલ્વ. નંબર 4,
તેમાં ક્રેન્કના દરેક રોટેશન વખતે પાવર મળે છે. આપણે જોયું કે એમાં કમ્પ્રેશન, એક્સપાન્શન, કમ્પ્રેશન, એક્સપાન્શન, કમ્પ્રેશન, એટલે દર વખતે પાવર મળે છે, એટલે ઇવન પાવર છે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનમાં દર વખતે પાવર નથી મળતા, ત્રીજા સ્ટ્રોકમાં પાવર મળે છે. એટલે ઇનલેટ, કમ્પ્રેશન, પાવર અને એક્ઝોસ્ટ, બરાબર. 4 સ્ટ્રોકમાંથી એક જ સ્ટ્રોકમાં પાવર મળે છે. એટલે રોટેશન 2 રોટેશન થાય ક્રેન્કના ત્યારે એક પાવર સ્ટ્રોક મળે છે. જ્યારે 2 સ્ટ્રોક એન્જિનની અંદર એક રોટેશનમાં પાવર સ્ટ્રોક મળે છે. પાંચમો ડિફરન્સ, 2 સ્ટ્રોક એન્જિનમાં દરેક રોટેશનમાં પાવર મળે છે, દર વખતે પાવર મળે છે, ટીક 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 ટીક. એટલે એની અંદર બેલેન્સિંગ સરળ છે, વાઇબ્રેશન ઓછું થાય છે, એટલે નાની ક્રેન્ક શાફ્ટની જરૂર પડે છે. જ્યારે 4 સ્ટ્રોકની અંદર પાવર ફ્લક્ચ્યુએશન વધારે છે, કારણ કે એક વખત પાવર મળે છે 2 રોટેશનની અંદર, એટલે બેલેન્સિંગની વધારે જરૂર પડે છે. એટલે એમાં ક્રેન્કશાફ્ટ વધારે મોટી જોઈએ છે. છઠ્ઠો ડિફરન્સ, નાના 2 વ્હીલરમાં 2 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે લ્યુના, સુઝુકીનું જે બાઇક આવે છે 2 સ્ટ્રોક વાળો, એ બધામાં 2 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનનો ઉપયોગ થાય છે. લોન મૂવર્સ વગેરેમાં. જ્યારે મોટા એન્જિન હોય એમાં 4 સ્ટ્રોક એન્જિનનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે કાર, બસ, ટ્રક અને કેટલાક બાઇકની અંદર પણ 4 સ્ટ્રોક એન્જિનનો ઉપયોગ થાય છે. 2 સ્ટ્રોક એન્જિનની રચના સરળ છે અને કિંમત ઓછી જ છે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનની રચના વધારે કોમ્પ્લિકેટેડ છે, જટિલ છે, અને એની કિંમત પણ વધારે છે, કારણ કે એની અંદર વાલ્વનું મિકેનિઝમ છે. અને વાલ્વનું મિકેનિઝમ ઓપરેટ કરવા માટે એમાં કેમ મિકેનિઝમ પણ બનાવવું પડે છે. જ્યારે 2 સ્ટ્રોક એન્જિનમાં કેમ મિકેનિઝમ હોતું નથી. પછી 2 સ્ટ્રોક એન્જિન જે છે હળવા છે અને કોમ્પેક્ટ છે, જ્યારે 4 સ્ટ્રોક એન્જિન ભારે હોય છે, બલ્કી હોય છે. 2 સ્ટ્રોક એન્જિનમાં વાલ્વ નથી હોતા, એટલે અવાજ ઓછો આવે છે. જ્યારે 4 સ્ટ્રોક એન્જિનની અંદર વાલ્વ હોય છે, એટલે એનો અવાજ જે છે એ વધારે આવતો હોય છે. પોર્ટ હોવાથી એમાં કેમ શાફ્ટની 2 સ્ટ્રોકમાં જરૂર પડતી નથી, જ્યારે 4 સ્ટ્રોકની અંદર કેમ શાફ્ટની જરૂર પડે છે, કારણ કે એની અંદર વાલ્વને ચોક્કસ સમયે ઓપન અને ક્લોઝ કરવાના હોય છે. તો આ રીતેનો આન્સર લખી શકો. ક્વેશ્ચન નંબર 9, સ્પાર્ક ઇગ્નિશન અને કમ્પ્રેશન ઇગ્નિશન વચ્ચેનો તફાવત લખો, અથવા પેટ્રોલ એન્જિન અને ડીઝલ એન્જિન વચ્ચેનો તફાવત લખો. તો આ તફાવત લખવો હોય ત્યારે તમારે નજરની સામે હાથી અને ઘોડાને યાદ રાખવાનું. સ્પાર્ક ઇગ્નિશન એન્જિન એટલે કે પેટ્રોલ એન્જિન એટલે ઘોડો, અને ડીઝલ એન્જિન એટલે કે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન એટલે હાથી. રાઈટ. હવે જુઓ, પેટ્રોલ એન્જિનની અંદર પહેલા તો નાનકડી ફિગર ડ્રો કરવાની કે જેની અંદર સ્પાર્ક પ્લગ હોય. કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન એટલે કે ડીઝલ એન્જિન જેની અંદર નોઝલ હોય. આ એનો પહેલો ડિફરન્સ. બીજું, એસઆઈ એન્જિનની અંદર ફ્યુઅલ તરીકે પેટ્રોલ હોય છે, બળતણ તરીકે પેટ્રોલ હોય છે, જ્યારે સીઆઈ એન્જિનમાં ડીઝલ હોય છે. બીજો ડિફરન્સ, એસઆઈ એન્જિનની અંદર સ્પાર્ક પ્લગ હોય છે, ડીઝલ એન્જિનની અંદર નોઝલ હોય છે. ત્રીજો ડિફરન્સ, એસઆઈ એન્જિનનો ઉપયોગ જ્યારે ઝડપની જરૂર હોય, સ્પીડની જરૂર હોય ત્યારે ઉપયોગ થાય છે. જ્યારે પાવરની જરૂર હોય ત્યારે ડીઝલ એન્જિનનો ઉપયોગ થાય છે. વધારે શક્તિ હોય, વધારે લોડ આપેલો હોય, એને ઊંચકવું હોય ત્યારે ડીઝલ એન્જિનનો ઉપયોગ થાય છે. એટલે હાથીની જરૂર ક્યારે પડે અને ઘોડાની જરૂર ક્યારે પડે તમે વિચારી શકો છો. જ્યારે સ્પીડ જોઈતી હોય ત્યારે ઘોડો યુઝ થાય, અને જ્યારે વધારે વજન ઊંચકવાનું હોય ત્યારે હાથીની જરૂર પડે. તો ડીઝલ એન્જિન એટલે હાથી, ઘોડો એટલે પેટ્રોલ એન્જિન. પછી ઘોડા છે વજનમાં હળવા હોય, એટલે કે એસઆઈ એન્જિન જે છે એ વજનમાં હળવા હોય છે, જ્યારે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન વજનમાં ભારે હોય છે. આપણે બધાને ખબર છે હાથી છે એનું વજન વધારે હોય છે. પછી બાઇક, મોટરકાર, મોપેડ વગેરેમાં સ્પાર્ક ઇગ્નિશન એન્જિનનો ઉપયોગ થાય છે, જ્યારે બસ, ટ્રક, ડીજી સેટ એ બધાની અંદર કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનનો ઉપયોગ થાય છે. પછી એસઆઈ એન્જિનની અંદર બળતણનું દહન સ્પાર્ક વડે થાય છે, એટલે એને સ્પાર્ક ઇગ્નિશન એન્જિન કહે છે. જ્યારે સીઆઈ એન્જિનની અંદર બળતણનું દહન કમ્પ્રેશન દબાણના લીધે થાય છે, એટલે એને કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન કહે છે. એસઆઈ એન્જિનમાં કમ્પ્રેશન રેશિયો ઓછો હોય છે, જ્યારે ડીઝલ એન્જિનની અંદર કમ્પ્રેશન રેશિયો વધારે હોય છે. એસઆઈ એન્જિનની કિંમત ઓછી હોય છે, ડીઝલ એન્જિનની કિંમત વધારે હોય છે. કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન હોય એની કિંમત વધારે હોય. અને પેટ્રોલ એન્જિન એટલે કે એસઆઈ એન્જિનમાં અવાજ ઓછો આવતો હોય, જ્યારે ડીઝલ એન્જિન એટલે કે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનમાં અવાજ વધારે આવતો હોય છે, કારણ કે એમાં હાઈ પ્રેશર હોય, હાઈ કમ્પ્રેશન રેશિયો હોય છે. એટલે સાઇઝમાં પણ મોટા હોય, બલ્કી હોય, એની કિંમત પણ વધારે હોય છે. ક્વેશ્ચન નંબર 10, આઈસી એન્જિનની વિવિધ સિસ્ટમ્સ લખો. કુલિંગ સિસ્ટમ, તો એને આ જ્યારે ક્વેશ્ચન પૂછાય ત્યારે આન્સર આવી રીતે લખવાનો. આઈસી એન્જિનની અંદર કેટલીક સિસ્ટમો આવેલી છે જે નીચે મુજબ છે: કુલિંગ સિસ્ટમ, લ્યુબ્રિકેશન સિસ્ટમ, ઇગ્નિશન સિસ્ટમ, ફ્યુઅલ સપ્લાય સિસ્ટમ, ગવર્નિંગ સિસ્ટમ અને સ્ટાર્ટિંગ સિસ્ટમ. આના સિવાયની પણ કેટલીક સિસ્ટમ છે, પણ મેઇન આટલી સિસ્ટમ છે. આમાંથી 5-6 યાદ રહેશે, 5-6 તો છે જ, 3-4 યાદ રહેશે તો પણ ચાલશે. ત્યાર પછીનો 11મો ક્વેશ્ચન, આઈસી એન્જિનમાં ગવર્નિંગ સિસ્ટમ સમજાવો અને વિવિધ ગવર્નિંગ સિસ્ટમના નામ લખો અને કોઈ પણ એક આકૃતિ સાથે સમજાવો.
તો ગવર્નિંગ એટલે શું એ પહેલા જોઈએ. ધારો કે કોઈ પણ એન્જિન ચાલુ હોય તો એના ઉપર જે લોડ લાગે છે, જે ભાર લાગે છે, વજન લાગે છે, એ સતત બદલાતું રહે. એ કંઈ કોન્સ્ટન્ટ ન હોય, એમાં ફેરફાર થતો જ હોય. એટલે શું થાય, જ્યારે લોડ વધે ત્યારે એની સ્પીડ ઘટી જાય, લોડ વધે લોડ ઘટી જાય તો એની સ્પીડ વધી જાય, રાઈટ. તો ક્યારેક એવું બને કે એન્જિનને કોન્સ્ટન્ટ સ્પીડ પર ચલાવવું પડે. તો શું કરવું પડે, એટલે જ્યારે લોડ વધે ત્યારે એની સ્પીડ ઘટાડવી પડે, કારણ કે લોડ વધે તો સ્પીડ ઘટી ગઈ હોય તો સ્પીડ વધારવી પડે. તો એની જે સ્પીડ છે એને નિયંત્રિત કરવા માટે, એને કંટ્રોલ કરવા માટે એની અંદર ગવર્નિંગ સિસ્ટમ હોય છે, એની અંદર ગવર્નર લગાવેલું હોય છે. એટલે ગવર્નિંગ સિસ્ટમ એટલે શું કહી શકાય કે એન્જિનની ગતિને નિયંત્રિત કરવી, કંટ્રોલ કરવી. એની સ્પીડ એકદમ વધવી પણ ન જોઈએ અને એકદમ ઘટવી પણ ન જોઈએ, લોડના પ્રમાણે એમાં ફેરફાર થવો જોઈએ. તો આ જે ગવર્નિંગ સિસ્ટમ છે 3 પ્રકારની છે. પેલું છે ક્વોલિટી ગવર્નિંગ, એટલે કે ગુણવત્તા ગવર્નિંગ. એટલે એની અંદર શું કરવામાં આવે છે, જુઓ, ક્વોલિટી ગવર્નિંગ એટલે એની અંદર જે હવાનો જથ્થો છે અચળ રાખવામાં આવે છે અને બળતણનો જથ્થામાં ફેરફાર કરવામાં આવે છે. દાખલા તરીકે ડીઝલ એન્જિન. જો ડીઝલ એન્જિનમાં કેવી રીતે હોય છે, ફ્રેશ એર સિલિન્ડરની અંદર દાખલ થાય છે, તાજી હવા, રાઈટ. હવે જો લોડ વધી ગયો હોય તો એન્જિનની સ્પીડ ઘટી જશે. તો એની સ્પીડ વધારવા માટે શું કરી શકીએ આપણે, વધારે ડીઝલને સ્પ્રે કરો. હવા તો ફિક્સ છે કેટલી છે, એ પહેલાથી ફ્રેશ ચાર્જ અંદર એન્ટર થઈ ગયો છે. ડીઝલનું વધારે પ્રમાણ સ્પ્રે કરો એટલે શું થશે, ડીઝલનું પ્રમાણ વધશે, વધારે ઇગ્નિશન થશે, એટલે સ્ટ્રોક વધારે મળશે, પાવર વધારે મળશે, એટલે એની સ્પીડ વધશે. ઉલટું, સ્પીડ લોડ ઘટી ગયો છે, સ્પીડ વધી ગઈ છે, તો શું કરવું, તો ડીઝલનું જે સ્પ્રે કરીએ છીએ ઘટાડી દો, ઓછું ડીઝલ અંદર નાખો, તો ડીઝલ ઘટી જશે એટલે પાવર સ્ટ્રોક જે છે ઘટી જશે, એટલે એની સ્પીડ છે ઓટોમેટિક પાછી નીચે આવી જશે. તો આ થઈ ગયું ક્વોલિટી ગવર્નિંગ. તો એને ડાયાગ્રામેટિકલી દર્શાવ્યું તો આવી રીતે દર્શાવાય. જો ડીઝલ એન્જિનમાં ઝડપ વધારવા માટે ડીઝલનો સ્પ્રે વધારવામાં આવે છે અથવા ડીઝલનો સ્પ્રે ઘટાડવામાં આવે છે ઝડપમાં ફેરફાર કરવા માટે. તો એટલે કે ડીઝલ એન્જિનનો ફ્યુલ એર રેશિયો, દાખલા તરીકે આ 15 ગ્રામ હવા છે અને 1 ગ્રામ ડીઝલ છે. તો એનું જ્યારે રીચ મિક્સર કરવું હોય, સ્પીડ વધારે તો શું કરાય, 1 ગ્રામ જે છે એના બદલે 1.5 ગ્રામ કરી નાખો, ડીઝલનું પ્રમાણ વધારી દો, તો એનું જે છે ફ્યુલ એર રેશિયો બદલાઈ જશે, વધી જશે અને પાવર જે છે વધારે મળશે, રાઈટ. તો આને કહેવાય ફ્યુલ એર રેશિયો. આ ફ્યુલ એર રેશિયો નથી પણ એર ફ્યુલ રેશિયો છે. પેલા એર છે, કરેક્શન કરી દઈએ, એર ફ્યુલ રેશિયો, કારણ કે 14.5 આગળ લખેલું છે એટલે અહીંથી આને કટ કરી એ કટ અને અહીંયા એર ફ્યુલ રેશિયો 14.5:1, એટલે કે 14.5 ગ્રામ એર છે અને 1 ગ્રામ ડીઝલ છે. બીજું ક્વોન્ટિટી ગવર્નિંગ. ક્વોન્ટિટી ગવર્નિંગ એટલે શું, એના કરતા ઉલટું. ક્વોલિટી ગવર્નિંગમાં શું કરતા હતા, ડીઝલનું પ્રમાણ વધઘટ કરતા હતા. જ્યારે આની અંદર શું થાય, પેટ્રોલ એન્જિનો એમાં શું હોય કે સિલિન્ડરની અંદર એર અને પેટ્રોલનું મિક્સચર એન્ટર થશે, એ આપણે આગળ જોયું, રાઈટ. તો આ જે મિક્સચર છે એનું પ્રમાણ બદલાવી નાખો, એટલે કે એર ફ્યુલ રેશિયો જે છે અચળ રહેશે પણ એનો જથ્થો બદલાઈ જશે. દાખલા તરીકે જ્યારે પેટ્રોલ અને એરનું મિક્સચર એન્ટર થાય છે એમાં 15 ગ્રામ હવા છે અને 1 ગ્રામ પેટ્રોલ છે. સ્પીડ ઘટી ગઈ તો સ્પીડ વધારવા માટે શું કરવું પડે, બેનો જથ્થો વધારી દો, એર અને પેટ્રોલ. એર 30 ગ્રામ થઈ જશે, પેટ્રોલ 2 ગ્રામ થઈ જશે, આખો જથ્થો ડબલ કરી નાખો, તો એને કહેવાય ક્વોન્ટિટી ગવર્નિંગ. શબ્દોમાં લખવું તો આવી રીતે લખાય કે ક્વોન્ટિટી ગવર્નિંગમાં હવા અને બળતણના મિશ્રણનું પ્રમાણ અચળ હોય છે પરંતુ તેનો જથ્થો બદલાય છે. આ પદ્ધતિનો ઉપયોગ પેટ્રોલ એન્જિનમાં થાય છે. ઝડપ વધારવા માટે હવા અને પેટ્રોલનું મિક્સચર વધારે પ્રમાણમાં સિલિન્ડરમાં દાખલ કરવામાં આવે છે અને ઝડપ ઘટાડવા માટે એનું પ્રમાણ ઘટાડવામાં આવે છે. અને પેટ્રોલ એન્જિનમાં એર ફ્યુલ રેશિયો, અહીંયા પાછું ફ્યુલ એર લખ્યું છે, એ ખરેખર એર ફ્યુલ આવશે. પહેલા એર લખવાનું પછી ફ્યુલ લખવાનું. જો ફ્યુલ એર લખો તો શું લખવાનું, 1:14.7 લખવાનું. અહીંયા બદલી નાખવાનું, જો આ 14.7:1 છે એના બદલે 1:14.7 લખો તો એ ફ્યુલ એર રેશિયો કહેવાય. પહેલા એર છે એટલે 14.7 ગ્રામ અને પછી ફ્યુલ છે એટલે 1 ગ્રામ. ડીઝલ એન્જિન માટે સામાન્ય રીતે એર ફ્યુલ રેશિયો 14:5.1 હોય છે અને પેટ્રોલ એન્જિન માટે 14.7:1 હોય છે. તો આ રીતે આન્સર લખી શકો. ત્રીજું ગવર્નિંગ છે હિટ એન્ડ મિસ ગવર્નિંગ. તો એની અંદર પણ આન્સર લખવા માટે પહેલા ફિગર ડ્રો કરવાની, ફિગર બુકમાં આપેલી છે એના પ્રમાણે ડ્રો કરવાની, પછી એનો આન્સર લખવાનો. જ્યારે ઝડપ વધી જાય છે ત્યારે ફ્યુલ સપ્લાયને સદંતર બંધ કરી દો. એટલે શું કરવાનું, પિસ્ટનની જ્યારે એન્જિનની ઝડપ એકદમ વધી જાય, લોડ ઘટી જાય તો સીધું સપ્લાય જ બંધ કરી દો.
સપ્લાય બંધ કરી દો એટલે થોડાક પાવર સ્ટ્રોક જે છે થાય જ નહીં. સપ્લાય બંધ થઈ ગયો એટલે પાવર સ્ટ્રોક નહીં મળે, એટલે એને કહેવાય મિસ, સ્ટ્રોકને મિસ કરવામાં આવે છે. એટલે ઝડપ જે છે એકાએક ઘટી જાય છે. તો આ પ્રકારના એન્જિનમાં ઝડપ ફ્લક્ચ્યુએશન વધારે હોવાથી મોટા ફ્લાયવ્હીલની જરૂર પડે છે. એટલે એને કહેવાય હિટ એન્ડ મિસ ગવર્નિંગ. સ્ટ્રોકને મિસ કરવામાં આવે છે, રાઈટ. એની અંદર ઘર્ષણના લીધે મિકેનિકલ એફિશિયન્સી ઓછી હોય છે અને હિટ એન્ડ મિસ ગવર્નિંગનો ઉપયોગ ગેસ એન્જિનની અંદર થાય છે. તો આ 3 પ્રકારના ગવર્નિંગ જે છે એનો અભ્યાસ આપણે કર્યો. એનો આન્સર કેવી રીતે લખવાનો એ જોયું. ત્યાર પછીનો ક્વેશ્ચન છે આકૃતિ સહ ઇગ્નિશન સિસ્ટમ સમજાવો. તો ઇગ્નિશન સિસ્ટમ એટલે શું? કે પેટ્રોલ એન્જિનમાં દહનની શરૂઆત સ્પાર્ક પ્લગના સ્પાર્કથી થાય છે. આપણે બધાએ જોયું કે પેટ્રોલ એન્જિન હોય એની અંદર સ્પાર્ક પ્લગ જે છે ઇગ્નિશન આપે એટલે સ્પાર્ક થશે એટલે ઇગ્નિશન થશે. એટલે આ ઇગ્નિશન જે છે સિલિન્ડરમાં કોઈ ચોક્કસ સમયે થવું જોઈએ. ક્યારે થવું જોઈએ? જ્યારે કમ્પ્રેશન થાય, એ સ્ટ્રોક પૂરો થાય ત્યારે થવું જોઈએ. તો ચોક્કસ સમયમાં સ્પાર્ક થાય એના માટે એને ચોક્કસ સમયે હાઈ વોલ્ટેજ મળવો જોઈએ. તો એના માટે 2 પ્રકારની ઇગ્નિશન સિસ્ટમ છે. પહેલી છે બેટરી કોઇલ ઇગ્નિશન સિસ્ટમ અને બીજી છે મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ. તો આ જ્યારે ક્વેશ્ચન પૂછાય એક્ઝામમાં ત્યારે આન્સર કેવી રીતે લખવાનો? પહેલા આવી રીતે ફિગર ડ્રો કરવાની. જો આ બેટરી છે, બેટરીનું કનેક્શન અહીંયા આપેલું છે ઇગ્નિશન કોઇલ સાથે, ડિસ્ટ્રીબ્યુટર સાથેનું કનેક્શન છે. જ્યારે અહીંયા કનેક્શન થયેલું હશે, જો આ કનેક્શન હશે ત્યારે 1 માં સ્પાર્ક થશે, આ રોટેટ થતું હશે. એ જ્યારે 3 આગળ આવશે ત્યારે 3 માં સ્પાર્ક થશે, 4 આગળ આવશે ત્યારે 4 માં સ્પાર્ક થશે, 2 આગળ આવશે ત્યારે 2 માં સ્પાર્ક થશે, રાઈટ. તો આન્સર આવી રીતે લખવાનો. પહેલા ફિગર ડ્રો કરી દો. બેટરી કોઇલ ઇગ્નિશન સિસ્ટમ એનો ઉપયોગ મોટર કાર, બસ, ટ્રક વગેરેમાં થાય છે. એટલે એમાં કિક ન મારવાની હોય, સીધું ચાવી આપેલી હોય, એની કી આપેલી હોય અથવા ઓટો સ્ટાર્ટ. જે વ્હીકલ કિક માર્યા વગર ચાલુ થાય બધાની અંદર કોઇલ ઇગ્નિશન સિસ્ટમ હોય, બેટરી કોઇલ ઇગ્નિશન સિસ્ટમ હોય, રાઈટ. આ સિસ્ટમમાં ઇગ્નિશન કોઇલમાં હાઈ વોલ્ટેજ પેદા કરવા માટે બેટરી યુઝ થાય છે. જો આ બેટરી છે ને, જનરલી બધા મોટા વ્હીકલની અંદર બેટરી હોય છે. તમે જોયું છે કારમાં, ટ્રકમાં, બસમાં બધામાં બેટરી હોય છે. તો બેટરીનું મેઇન ફંક્શન શું છે? એમાંથી પાવર આપી અને સ્પાર્ક પ્લગ માટે હાઈ વોલ્ટેજ આપવાનો અને સ્પાર્ક થવા દેવાનો. તો આ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેટરી અને પ્રાઇમરી કોઇલનું જોડાણ કરેલું છે. આ બેટરી છે અને આ પ્રાઇમરી કોઇલ છે, રાઈટ. અને અહીંયા એક કોન્ટેક્ટ બ્રેકર છે, જો આ રહ્યું. અને આ કોન્ટેક્ટ બ્રેકર જે છે એ કેમ દ્વારા ઓપરેટ થાય છે. કેમ મિકેનિઝમ આપણે આગળના સબ્જેક્ટમાં ભણી ગયા. તેના લીધે ક્યાં નીચે વયું ગયું. તેના લીધે જ્યારે સ્પાર્કની જરૂર હોય ત્યારે ઇગ્નિશન પોઈન્ટ સમયે, એટલે ઇગ્નિશન થવાનું હોય બરોબર ત્યારે સર્કિટ પૂરી થાય છે અને હાઈ વોલ્ટેજ પેદા થાય છે. એટલે કે જ્યારે આપણે સ્પાર્કની જરૂર હોય ત્યારે જ આ જે ટચ, આ બે છે ટચ થશે. જો અહીંયા એ આ ઉપરનું આ રોટેટ થતું હશે, રાઈટ. આ કન્ટિન્યુઅસ ડાયરેક્ટ રોટેટ થતું હશે. જ્યારે આ બે ટચ થશે ત્યારે સર્કિટ પૂરી થઈ ગયા. સર્કિટ પૂરી થઈ એટલે હાઈ વોલ્ટેજ સ્પાર્ક પ્લગને મળશે. એટલે બરોબર ત્યારે જ ત્યાં સ્પાર્ક સિલિન્ડરની અંદરની બાજુએ ફેંકાશે અને ઇગ્નિશન થશે. એટલે એન્જિનની અંદર ઇગ્નિશન શરૂ થશે. ઇગ્નિશન સિસ્ટમ માટે 6 થી 24 વોલ્ટની બેટરીનો ઉપયોગ થાય છે. તો આ રીતે તમે એનો આન્સર લખી શકો છો. બેટરી ઇગ્નિશન સિસ્ટમના ફાયદા ક્યાં ક્યાં છે? તો પેલું, એનો મેન્ટેનન્સ ખર્ચ ઓછો છે, સ્ટાર્ટિંગ ઇઝી છે, શરૂઆતનો ખર્ચ ઓછો છે એટલે કાર અને બસ વગેરેમાં વપરાય છે, અને ડિસ્ટ્રીબ્યુટેડ ડ્રાઈવ જે છે એકદમ સિમ્પલ છે અને સરળ છે. એના ગેરફાયદા પણ કેટલાક છે, કારણ કે આ વ્હીકલ છે બેટરી આધારિત છે. એટલે જો બેટરી ડિસ્ચાર્જ થઈ જાય તો એન્જિન ચાલુ કરી શકાતું નથી. આપણે કરી શકીએ છીએ કારને ધક્કો મારીને ચાલુ કરી શકાય, પણ એ કંઈ વાયબલ પ્રેક્ટિકલ સોલ્યુશન રેગ્યુલરલી ન કરી શકાય. ડેલી આપણે એમ કહીએ કે ભાઈ કારને ધક્કો મારો, તો એ ન ફાવે, એ ક્યારેક કરી શકાય. એટલે એની અંદર દર વખતે બેટરીને ચેક કરવી પડે, થોડા સમયે બેટરીને ચેક કરતા રહેવું પડે. બેટરી પોતે જગ્યા રોકે છે અને એની અંદર વાયરિંગ કરેલું હોય છે જે અટપટું છે અને જોખમી છે. જો વાયરિંગમાં ક્યાંય પણ તણખા થાય, સ્પાર્ક થાય તો આગ લાગવાની સંભાવનાઓ રહેલી છે. એટલે એની અંદર જોખમી બાબત છે. તમે જોયું હશે કે ઘણી વખત વ્હીકલમાં આગ લાગે છે, તો એ લાગવાની સામાન્ય રીતે સૌથી વધારે સંભાવનાઓ વાયરિંગમાં હોય છે. વાયરિંગમાં નાનકડું ક્યાંક લીકેજ થઈ ગયું હોય અને ગરમ થઈ જાય અને તણખો થાય તો એ તણખાના લીધે આખા વ્હીકલમાં આગ લાગી શકે છે. એટલે કારને બસની અંદર ક્યારેક એવું બને કે આગ લાગે છે, તો દેટ ઇઝ બીકોઝ ઓફ ધીસ બેટરી. બીજું છે મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ. જો આ બધા ડ્રોબેક છે જે બેટરી કોઇલ ઇગ્નિશન સિસ્ટમના, એની સામે મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમનો ઉપયોગ કરી શકાય, જેની અંદર એ પ્રકારના ડ્રોબેક નથી, કારણ કે એની અંદર કોઈ બેટરીનો ઉપયોગ થતો નથી. બેટરી વગર ચાલે છે. તો કેવી રીતે ચાલે છે? તો એના માટે મેગ્નેટો યુઝ થાય છે.
મેગ્નેટો એટલે શું આપણને બધાને ખબર છે, એ લોખંડ એક આર્મેચર હોય, એટલે કે લોખંડનું કોઈ પણ પાઇપ હોય અથવા કોપરનો એક પાઇપ હોય, કોપરની ઉપર તમે વાયર વીટી દો, લોખંડનો પાઇપ એની અંદર વાયર વીટી દો તો એની અને પછી એને મૂવ કરો તો એની અંદર મેગ્નેટિઝમ ક્રિએટ થાય છે. જો આવી રીતે અહીંયા નોર્થ સાઉથ વાળું જે મેગ્નેટ છે ને રોટેટ કરો એટલે આની સામે જે છે એ અહીંયા એક ફિલ્ડ જનરેટ થાય છે, ઇલેક્ટ્રિક ફિલ્ડ. આ મેગ્નેટો સિસ્ટમ છે એનો ઉપયોગ મોટર સાયકલ, સ્કૂટર, બાઇક વગેરેમાં થાય છે કે જેની અંદર કિક મારીને વ્હીકલ આપણે સ્ટાર્ટ કરતા હોય ત્યાં આગળ મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમનો ઉપયોગ થાય છે. એમાં બેટરીની જરૂર હોતી નથી, તેના બદલે મેગ્નેટો હોય છે. મેગ્નેટોનો એન્જિન મારફતે ફેરવવામાં આવે છે. તેમાં કોન્ટેક્ટ બ્રેકર, કન્ડેન્સર, ડિસ્ટ્રીબ્યુટર અને સ્પાર્ક પ્લગ આવેલા હોય છે. જ્યારે મેગ્નેટો ફરે છે ત્યારે તેમાં મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થાય છે. તેના લીધે પ્રાઇમરી વાઇન્ડિંગમાં એસી કરંટ ઉત્પન્ન થાય છે. જો આ મેગ્નેટો ગોળ ફરશે એટલે વાઇન્ડિંગ છે એની અંદર એસી કરંટ પ્રોડ્યુસ થશે અને એના લીધે જ્યારે કોન્ટેક્ટ પોઈન્ટ, જો અહીંયા આ જે છે આ રોટેટ થતું હોય, આ કોન્ટેક્ટ પોઈન્ટ ભેગા થશે ત્યારે અહીંયા આ જે સ્પાર્ક પ્લગ છે તે હાઈ વોલ્ટેજ મળશે અને સ્પાર્ક પ્રોડ્યુસ થશે. તો આ મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ વિશે આવી રીતે લખવાનું. એના ફાયદાઓ એ છે કે જગ્યા ઓછી રોકે છે, વાયરિંગ સરળ હોય છે, એમાં આગ લાગવાની સંભાવનાઓ ઓછી છે, બેટરી નથી એટલે વધારે સેફ છે, વધારે સલામત છે. મોટરસાયકલ, સ્કૂટર, નાની મોટર બોટ વગેરેમાં આનો ઉપયોગ થાય છે. એટલે એમાં કિક મારવી પડે, ઇઝીલી તરત સ્ટાર્ટ ન થાય, રાઈટ. એના ગેરફાયદા પણ છે. એક તો સ્ટાર્ટિંગ મુશ્કેલ છે કારણ કે દર વખતે કિક મારવી પડે. ક્યારેક ઠંડુ વાતાવરણ થઈ ગયું હોય તો જલ્દી સ્ટાર્ટ નથી થતું. કિક મારીને ઘણી વખત આપણે વધારે રીચ મિક્સચર આપવું પડે છે. ઓછી સ્પીડ જ્યારે હોય ત્યારે સ્પાર્કિંગ વીક થઈ જાય છે, સ્પાર્કિંગ ઓછું થાય. સ્પીડ ઓછી હોય તો એમાં તણખા ઓછા મળે છે અને સ્પાર્ક ટાઈમનું એડજસ્ટમેન્ટ કરવાથી વોલ્ટેજ ઉપર અસર થાય છે. આ એના ગેરફાયદા છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે સ્પાર્ક પ્લગની આકૃતિ સમજાવો અને એના ફેલ થવાના કારણો લખો. તો આ એક સ્પાર્ક પ્લગ છે જે આપણે બધાએ જોયેલો જ છે. બાઇકમાં, કારમાં બધી જગ્યાનો ઉપયોગ થાય. જ્યાં આગળ પેટ્રોલ એન્જિન હોય ત્યાં બધે સ્પાર્ક પ્લગ હોય છે. તેનો લાઇન ડાયાગ્રામ આવી રીતે ડ્રો કરવાનો, જે ડ્રો કરેલો છે. ત્યાર પછી એના વિશે લખવાનું. સ્પાર્ક પ્લગનો ઉપયોગ પેટ્રોલ એન્જિનમાં થાય છે, આખા ગામને આવડે છે. તે સિલિન્ડરની અંદરના ભાગે હોય છે. તેમાંથી સ્પાર્ક થાય છે, તેના લીધે સિલિન્ડરની અંદર કમ્બશન એટલે કે દહન શરૂ થાય છે. સ્પાર્ક પ્લગના મુખ્ય 3 ભાગો છે: મધ્ય ઇલેક્ટ્રોડ, આટાવાળી મેટાલિક બોડી અને 2 ઇલેક્ટ્રોડને અલગ કરતું ઇન્સ્યુલેટર. એનો જવાબ આવી રીતે લખવાનો. હવે આકૃતિમાં જે દર્શાવેલું છે એના પ્રમાણે ઉપરનો છેડો ઇગ્નિશન કોઇલમાં આવતા કેબલ સાથે જોડેલો છે. જો અહીંયા આ જે સ્પાર્ક પ્લગ છે આવી રીતે આમ છે, એનો ઉપરનો છેડો જે છે એ ઇગ્નિશન કોઇલ સાથે જોડેલો હોય. અહીંયા આજુબાજુ સિરામિક ઇન્સ્યુલેટર છે અને વચ્ચે જે છે આ એને કહેવાય સેન્ટ્રલ ઇલેક્ટ્રોડ. જો આ સેન્ટ્રલ ઇલેક્ટ્રોડ છે ને એમાંથી ઇલેક્ટ્રિક કરંટ પાસ થશે. એ કરંટ પાસ થશે એટલે જો અહીંયા અર્થ ઇલેક્ટ્રોડ છે, આ બેની વચ્ચે અહીંયા પ્લગ ગેપ છે, એર ગેપ છે, નાનકડો ગેપ રાખેલો હોય. એર ગેપ હોય એટલે એની અંદર રેઝિસ્ટન્સ ખૂબ જ વધારે હોય, વેરી હેવી રેઝિસ્ટન્સ. એટલે શું થાય, જ્યારે કરંટ જે છે એ પાસ થાય અને અવરોધ ઘણો બધો વધારે હોય ત્યારે ત્યાં સ્પાર્ક થાય છે. જો અહીંયા રાઈટ. હવે શબ્દોમાં આવી રીતે લખવાનું. આ બધું મેં તમને સમજાવ્યું, હવે શબ્દોમાં આવી રીતે લખવાનું. જો અહીંયા નીચે લખેલું છે સેન્ટ્રલ ઇલેક્ટ્રોડ અને અર્થ ઇલેક્ટ્રોડ વચ્ચે 0.6 થી 1 mm જેટલો એર ગેપ હોય છે. એ એર ગેપ અવરોધનું કામ કરે છે. જ્યારે સેન્ટ્રલ ઇલેક્ટ્રોડના ટર્મિનટને હાઈ ટેન્શન કરંટ આપવામાં આવે છે ત્યારે આ કરંટ એર ગેપમાં જમ્પ કરે છે અને હવારૂપી અવરોધના લીધે તેમાં સ્પાર્ક પ્રોડ્યુસ થાય છે. ઇલેક્ટ્રોડની મેટલમાં નિકલ એલોય અથવા મેગ્નેશિયમ એલોય આવેલા હોય છે. અને સ્પાર્ક પ્લગ ફેલ થવાના મુખ્ય કારણો કયા કયા છે? એક તો એ છે કે ઓઇલ એન્જિન હોય એની અંદર સ્પાર્ક પ્લગના એર ગેપમાં આવી ગયું હોય. ઘણી વખત એવું થાય કે પ્લગની અંદર વચ્ચે જો કચરો ફસાઈ ગયો, એવું કહે છે. કચરો એટલે ઓઇલ આવી ગયું હોય. જે એન્જિનનું ઓઇલ હોય એ ઉડીને કે કોઈ પણ રીતે જો સ્પાર્ક પ્લગના ગેપની અંદર આવી જાય તો એ કામ કરે નહીં. વધારે રીચ મિક્સચર આવેલું હોય તો પણ એ વર્ક ના કરે. વચ્ચેનો જે ગેપ છે એર ગેપ એ ખોટો હોય તો પણ સ્પાર્ક પ્લગ કામ ન કરે. એમાં કાર્બન ભરાઈ ગયું હોય, કચરો ભરાઈ ગયો હોય તો કામ ન કરે. અથવા વરસાદી વાતાવરણ હોય તો ભેજ લાગી ગયો હોય તો ભેજ ત્યાં જમા થયો હોય તો પણ સ્પાર્ક પ્લગ કામ ન કરે. અને ઇન્સ્યુલેટર સીલિંગમાં તિરાડ પડી ગઈ હોય. તો આ બધા જે રીઝન છે ધેટ આર બીકોઝ ધ ફેલિયર રીઝન્સ ફોર ફેલિયર ઓફ સ્પાર્ક પ્લગ. એ પણ ઘણી વખત એક્ઝામમાં પૂછાઈ શકે છે. હવે મિત્રો થોડાક જ ક્વેશ્ચન બાકી છે, ફટાફટ પૂરા કરી દઈએ. આકૃતિ સ એર કુલિંગ અને વોટર કુલિંગ સમજાવો. આ ક્વેશ્ચન પૂછાય તો આવી રીતે આન્સર લખવાનો.
એન્જિનની અંદર દહન થાય છે તેથી તેનું તાપમાન ઊંચું રહે છે. આપણને બધાને ખબર છે એન્જિનમાં કમ્બશન થાય છે એટલે ટેમ્પરેચર છે એ ખૂબ જ વધી ગયું હોય છે. તો એને જો ઠંડુ ન કરવામાં આવે તો શું થાય? એનું ટેમ્પરેચર વધતું જ જાય, એના ભાગોને નુકસાન થઈ શકે છે, એમાં ઘસારો વધારે લાગી શકે છે અને એની અંદર જે લ્યુબ્રિકેશન ઓઇલ હોય એનું કમ્બશન થઈ શકે છે, સળગી શકે છે. એટલે એને ઠંડુ કરવું જરૂરી છે. તો એ ઠંડુ કરવા માટે એની અંદર એર કુલિંગ અથવા વોટર કુલિંગ હોઈ શકે છે. તો ઠંડુ કરવા માટે જે સિસ્ટમ છે એને કહેવાય કુલિંગ સિસ્ટમ. પેલું છે એર કુલિંગ સિસ્ટમ. તો એર કુલિંગ સિસ્ટમ એટલે શું? તો જો ધારો કે આ એક એન્જિન છે, આ એન્જિનની અંદરની બાજુ છે કમ્બશન ચેમ્બર છે, એની આજુબાજુએ આવી રીતે ફિન્સ આપેલી હોય, નાની નાની પાતળી લોખંડની જે પટ્ટીઓ હોય એને કહેવાય ફિન્સ. આ નાના એન્જિનમાં ઉપયોગ થાય છે. એન્જિનને ઠંડુ કરવા માટેની એકદમ સરળ રીત છે. આ રીતમાં એન્જિનના સિલિન્ડરની આજુબાજુ રહેલી હવાથી એન્જિન ઠંડુ થાય છે. એની આજુબાજુ જે હવા હોય એની અંદર લાગે એટલે ઠંડુ થાય છે. એનો ઉપયોગ મોપેડ, બાઇક વગેરે નાના વેહિકલમાં થાય છે. તેમાં સિલિન્ડરની બહારની બાજુએ ફિન હોય છે. ફિનના લીધે હીટ ટ્રાન્સફરની સપાટીથી વિસ્તાર વધે છે અને તેથી કુલિંગ થાય છે. જો અહીંયા રાઈટ. તો એર કુલિંગના ફાયદા શું છે? તેની રચના સરળ છે, તેની ઓછી ખર્ચાળ છે, ખર્ચો ઓછો થાય છે, મેન્ટેનન્સ ઓછું આવે છે, કુલન્ટ લીકેજ થવાનો ભય રહેતો નથી, રેડિએટર, કુલિંગ જેકેટ વગેરેની જરૂર નથી. આથી વજનમાં એકદમ હલકું છે. આ થઈ ગયું એર કુલિંગ સિસ્ટમ. એના ગેરફાયદા પણ છે. ઠંડા વાતાવરણમાં પાણી ઠરી જાય છે, જ્યારે હવા ઠરતી નથી એટલે એન્ટીફ્રીઝની જરૂર નથી. જે આપણે વોટર કુલિંગ સિસ્ટમને એની જરૂર પડતી હોય છે. એર કુલિંગના ગેરફાયદા એ છે કે એનું કુલિંગ જે છે ઇફેક્ટિવ નથી, ઓછું છે. કારણ કે હવાથી કુલિંગ થાય છે તો હવાનો હીટ ટ્રાન્સફર રેટ પાણી કરતાં ઓછો છે એટલે કુલિંગની ઇફેક્ટિવનેસ ઓછી છે. સિલિન્ડરને એક સરખું ઠંડી કરી શકાતું નથી, અનઇવન કુલિંગ હોય છે, ઇવન કુલિંગ થતું નથી. અને એર કુલિંગ જે છે મોટા એન્જિન માટે ઉપયોગી નથી, માત્ર નાના એન્જિન માટે ઉપયોગી છે. અને તેમાં એન્જિનનું સિલિન્ડર બહારની બાજુએ રાખવું અતિ આવશ્યક છે, કારણ કે એન્જિનના સિલિન્ડરની ઉપર ખુલ્લી હવા આવવી જોઈએ. એટલે કાર અને જે બસ હોય એમાં એન્જિન અંદરની બાજુએ છે, બહાર ખુલ્લું નથી હોતું, એટલે એમાં એર કુલિંગ જે છે ઇફેક્ટિવ ન હોય. બાઇક, મોપેડ વગેરેમાં એન્જિન ખુલ્લી હવામાં હોય છે એટલે એમાં એર કુલિંગ જે છે એ ઇફેક્ટિવ રહે છે. બીજું છે વોટર કુલિંગ. વોટર કુલિંગની ફિગર આવી રીતે ડ્રો કરવાની. આપણે જોયું કે એન્જિનને ઠંડુ કરવા માટે એર કુલિંગનો જે ઉપયોગ છે એ ઇફેક્ટિવ નથી, એનાથી પૂરેપૂરું કુલિંગ થતું નથી. તો એની ઇફેક્ટિવ કુલિંગ કરવા માટે એમાં વોટર કુલિંગ એડ કરવામાં આવે છે, એટલે પાણીથી એન્જિનને ઠંડુ કરવામાં આવે છે, અથવા લિક્વિડ કુલન્ટ એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે એની અંદર રેડિએટર, હોસ પાઇપ, ફેન, જેકેટ પંપ વગેરેની જરૂર પડે છે. જેકેટ પંપ વગેરેની જરૂર પડે છે. પંપ ચાલુ થાય ત્યારે રેડિએટરમાંથી હોસ પાઇપમાં કુલન્ટ વહે છે. જ્યારે પંપને ચાલુ કરીએ, જો અહીંયા પંપ છે વોટર પંપ, એ ચાલુ થાય એટલે રેડિએટર જે છે એમાંથી પાણી અહીંયા આમ પાસ થાય છે. અને જે સિલિન્ડર હોય એની આજુબાજુ એક ગેસકેટ હોય, એની અંદર પાણી ભરેલું હોય, પાણી ફરતું રહેતું હોય. એટલે પાણીની પણ કુલન્ટ, એ કુલન્ટ જે છે બધા ભાગમાંથી પસાર થાય અને એની બધી હીટ જે છે ખેંચી લે અને ગરમ થયેલું કુલન્ટ રેડિએટરમાં પાછું આવે છે અને રેડિએટરની ટ્યુબમાં ઠંડુ થાય છે. જો આ રેડિએટર છે એની ટ્યુબ છે, એમાં પાણી પાછું ઠંડુ થાય, કુલન્ટ જે છે ઠંડુ થાય અને ફરી પાછું એ રીયુઝ થાય છે. અને જો કુલન્ટનું પ્રમાણ ઘટી જાય તો એને ઉમેરવામાં આવે છે. તો આ રીતે એનો આન્સર લખવાનો. પછી વોટર કુલિંગ સિસ્ટમના ફાયદા લખવા હોય તો કેવી રીતે લખાય? પેલું એ એર કુલિંગ સિસ્ટમ કરતાં આ સિસ્ટમ વધારે અસરકારક છે, એન્જિનને એક સરખું ઠંડુ કરે છે, અવાજ ઓછો આવે છે, અસરકારક કુલિંગ થતું હોવાથી મોટા એન્જિન માટે ઉપયોગી છે. કાર, બસ, ટ્રક વગેરેના એન્જિનમાં વોટર કુલિંગ હોય છે. અને એના ગેરફાયદા લખવા હોય તો આવી રીતે લખાય. વોટર કુલિંગ સિસ્ટમની ડિઝાઇન જે છે એ વધારે કોમ્પ્લિકેટેડ છે, વધારે ખર્ચાળ છે, મેન્ટેનન્સ વધારે આવે છે. કુલન્ટ જે અંદર ભરેલું હોય એ ફ્રીઝ થઈ જવાની સંભાવના છે. દાખલા તરીકે આપણે કાશ્મીરમાં કે એવી જગ્યાએ ગયા હોય કે જ્યાં ખૂબ જ ઠંડુ વાતાવરણ હોય, પાણીમાંથી બરફ થઈ જતો હોય, તો એવા સમયે શું કરવું પડે? એની અંદર કુલન્ટ તરીકે એ પાણી જે છે બરફ ન થઈ જાય એટલા માટે એની અંદર એન્ટી ફ્રીઝ ઉમેરવું પડે છે. તો આ એનો એક ડ્રોબેક છે. જો કુલિંગ સિસ્ટમ ફેલ થઈ જાય તો એન્જિનને ખૂબ જ વધારે નુકસાન થઈ શકે છે. તો આ બધા એના ડ્રોબેક્સ આવી રીતે લખી શકો છો. ક્વેશ્ચન નંબર 15 છેલ્લું, હવે પૂરું થઈ ગયું. 4 સ્ટ્રોક ડીઝલ એન્જિન માટે વાલ્વ ટાઇમિંગ ડાયાગ્રામ અને પીવી ડાયાગ્રામ ડ્રો કરો. તો બુકમાં આપેલો છે, આવી રીતે તમારે ડ્રો કરવાનો અને એને સમજાવવાનો પણ છે, તો એ તમે સમજાવી શકો છો. ત્યાર પછીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે છે અહીં આપેલા છે.
ક્વેશ્ચન નંબર 16 આકૃતિ 6 ઇન્જેક્શન સિસ્ટમ સમજાવો. ક્વેશ્ચન નંબર 17 આઈસી એન્જિન માટે સ્કેવેન્જિંગ એટલે શું તે સમજાવો. વિવિધ પ્રકારના સ્કેવેન્જિંગ લખો. સ્કેવેન્જિંગ એટલે શું? એન્જિનની સિલિન્ડરમાંથી ધુમાડાને બહાર કાઢો. એની અલગ અલગ સિસ્ટમ છે, એ તમારે લખવાની છે. સુપરચાર્જિંગ એટલે શું તેની જરૂરિયાત સમજાવો. સુપરચાર્જિંગ એટલે જ્યારે મિક્સર ડીઝલ એન્જિનની અંદર એન્ટર થાય છે, એર અથવા એર ફ્યુલ મિક્સર, એને વધારે પ્રેશરથી વધારે જથ્થામાં સિલિન્ડરની અંદર એન્ટર કરો, એને કહેવાય સુપરચાર્જિંગ. ત્યાર પછી 19th ક્વેશ્ચન છે ડીઝલ માટે CRDI સમજાવો. 20th ક્વેશ્ચન આઈસી એન્જિન માટેના નીચેના ભાગોનો હેતુઓ સમજાવો. સ્પાર્ક પ્લગ, કાર્બ્યુરેટર, ક્રેન્કશાફ્ટ, ફ્લાયવ્હીલ, ફ્યુલ પંપ, ફ્યુલ ઇન્જેક્ટર. ડેફિનેશન્સ: ફ્લેપ વોલ્યુમ, ક્લિયરન્સ વોલ્યુમ, કમ્પ્રેશન રેશિયો, પિસ્ટન સ્પીડ, એન્જિન કેપેસિટી અને રોપ બ્રેક ડાયનેમોમીટર આકૃતિ 6 સમજાવો. તેના સૂત્ર લખો અને કેવી રીતે બ્રેક પાવર માપી શકાય છે સમજાવો. આ બધા ક્વેશ્ચન આમાંથી પૂછાઈ શકે છે અને એક દાખલો ચોક્કસ પૂછાશે. તો આટલા ક્વેશ્ચન કરી નાખશો એટલે આ જે ચેપ્ટર છે આઈસી એન્જિનનું, એમાંથી લગભગ 30 થી 35 માર્કનું થર્મલ 2 ના સબ્જેક્ટની અંદર પૂછાવાની સંભાવના છે. એટલે તમે સારામાં સારા માર્ક્સ સાથે પાસ થઈ શકો છો. તો મિત્રો, આ રીતે બાકીના વિડીયો પણ બનાવીશું. ચેનલ સાથે જોડાવા માટે તમારો બધાનો ધન્યવાદ. એક્ઝામ માટે વિશ યુ ઓલ ધ બેસ્ટ.